Hello everyone, today our topic is defining your site's information architecture. Information architecture નો મીનિંગ શું થશે તો કે ટેકનોલોજીકલી કઈ ટાઈપનું આર્કિટેક્ચર આપણે ફોલો કરવાનું છે અને સ્ટ્રક્ચરલ ટાઈપનું કઈ રીતનું આર્કિટેક્ચર હોવું જોઈએ, સાઇટનું સ્ટ્રક્ચર કઈ ટાઈપનું હોવું જોઈએ, રાઈટ? ઓકે. Now, whether you are working with an established website or not, that means website already developed chhe or developed nathi thi, you should plan to research the desired site architecture at the start of your SEO project. SEO project start thai, tyarthi apre, we have to work on information architecture. Now, this task can be divided into two major components, that is, technology decisions and structural decision. First, let's see technology decisions. Your technology choice can have a major impact on your SEO result. આપણે એમ થાય કે ટેકનોલોજી કોઈ પણ યુઝ કરીએ, ડઝ ઇટ અફેક્ટ SEO રિઝલ્ટ? ડેફિનેટલી યસ, રાઈટ? ટેકનોલોજી તમે કઈ ચૂઝ કરો છો એ SEO ના રિઝલ્ટ પર એની ઇફેક્ટ આવે છે, કારણ કે દરેક ટેકનોલોજી છે આપણને જુદી જુદી ફેસિલિટીઝ પ્રોવાઈડ કરતી હોય છે, રાઈટ? કોઈક છે એ સર્ટેન ફેસિલિટીઝ પ્રોવાઈડ નથી કરતી. The following is an outline of the most important issues to address at the outset. આપણે થોડાક ઇશ્યુઝ જોઈએ which needs to work on, right? First one is dynamic URLs. Dynamic URLs નો મતલબ શું થશે? તો કે URL જે dynamically generate થાય છે, જેમાં parameters હોય છે, right? આ શું થશે? તો કે dynamic URL. Now, although Google now states that dynamic URLs are not a problem for the company, now this is not entirely true, nor is the case for the other search engines. Make sure your CMS, that is content management system, right? Suppose you have used some content management system, say for an example WordPress for your site, whatever. So make sure your CMS does not end up rendering your pages on URLs with many complicated parameters in them. Because complicated parameters no hova joye, right? Second thing, that is session IDs or user IDs in the URL. After all, આમ જોવા જાવ તો એ શું થયું? તો કે URL માં એઝ અ પેરામીટર જ પાસ થયું, રાઈટ? કારણ કે જ્યારે તમારું સેશન સ્ટાર્ટ થાય ઓર યુઝર આઈડી જનરેટ થાય છે, યુઝ્યુઅલી આપણને ખબર છે કે URL ની પાછળ એઝ અ ક્વેરી સ્ટ્રીંગ મેનરમાં એ અટેચ થાય છે. It is very common for content management systems to track individual users surfing a site by adding a tracking code to the end of the URL. કોણ સાઇટ વિઝિટ કરે છે, રાઈટ? અને ઇવન આપણા સેશન મેન્ટેનન્સ માટે યુઝ્યુઅલી URLની પાછળ આ ઇન્ફોર્મેશન એપેન્ડ થયેલી હોય છે. ઓલ્ધો ધીસ વર્કડ વેલ ફોર ધીસ પર્પઝ, ઇટ વોઝ નોટ ગુડ ફોર સર્ચ એન્જિન્સ બીકોઝ દે સો ઈચ URL એઝ અ ડિફરન્ટ પેજ. એને એમ થશે કે આ કેવા છે? તો કે દરેક જુદા પેજ છે, ધો ધ પેજ ઇઝ સેમ, ખાલી એ સેશનને અકોર્ડિંગ યુઝર જુદા જુદા છે, રાઈટ? અધરવાઇઝ URL તો આપણું કેવું છે? તો કે URL સેમ છે, ક્વેરી સ્ટ્રીંગ જે પેરામીટર પાસ થયા છે દે આર ડિફરન્ટ, પર સર્ચ એન્જિનને એવી ખબર નથી પડતી એને કઈ રીતે ટ્રીટ કરશે. તો કે એને સેપરેટ પેજ તરીકે ટ્રીટ કરશે. ઇટ વોઝ નોટ ગુડ ફોર સર્ચ એન્જિન્સ બીકોઝ દે સો ઈચ URL એઝ ડિફરન્ટ પેજ રાધર દેન variants of the same page. Make sure your CMS does not ever serve up session IDs. Okay, superfluous or we can say extra flags in the URL. Now related to the preceding two, that is parameters varu, dynamic URLs and session ID or user ID in the URL, right? Is the concept of extra junk being present in the URL. Extra junk પણ URL માં ન હોવા જોઈએ, additional information which is not required. Link or content based in JavaScript, Java or Flash. Search engines often cannot see links. આપણને ખબર છે સર્ચ એન્જિન કેટલી વસ્તુ જોઈ શકે છે? તો કે કોઈ પણ પેજમાં રાઈટ ક્લિક કરી વ્યૂ સોર્સ કોડ કરીને આપણને જેટલી વસ્તુઓ દેખાય છે, ઓનલી સર્ચ એન્જિન્સ કેન સી ધોઝ થિંગ્સ, રાઈટ? સર્ચ એન્જિન્સ ઓફન કેનોટ સી લિંક્સ એન્ડ કન્ટેન્ટ ઇમ્પ્લિમેન્ટેડ યુઝિંગ ધીઝ ટેકનોલોજી. તમે જાવાનો કોડ મૂક્યો, ફ્લેશની ફાઇલ એનિમેશન મૂક્યું, એને ખબર નહીં પડે તમે શેના રિગાર્ડિંગ એનિમેશન છે મૂક્યું છે. મેક શ્યોર ધ પ્લાન ઇઝ ટુ એક્સપોઝ યોર લિંક્સ એન્ડ કન્ટેન્ટ ઇન સિમ્પલ HTML ટેક્સ્ટ. લિંક્સ શેના માટેની છે, રાઈટ? અથવા તો સિમ્પલ ટેક્સ્ટ મેનરમાં પણ યુ ડિસ્ક્રાઇબ કે આ ફ્લેશ ફાઇલ શેના માટેની છે ઓર એનીથિંગ, રાઈટ? કન્ટેન્ટ બિહાઇન્ડ ફોર્મ્સ, દેટ ઇઝ ઇન્ક્લુડિંગ પુલ ડાઉન લિસ્ટ. ઓકે,
હવે ઘણીવાર તમે જોયું હશે કન્ટેન્ટ બિહાઇન્ડ ફોર્મનો કન્સેપ્ટ તમને મૂકો, કોઈ સાઇટ તમે વિઝિટ કરશો ને તો સૌથી પહેલાં ફોર્મ આવી જશે, આમ સ્પ્લેશની જેમ આવી જશે. એન્ડ વન્સ યુ ફિલ અપ દેટ ફોર્મ, આફ્ટર દેટ યુ કેન એક્સેસ દેટ પર્ટિક્યુલર વેબસાઇટ, રાઈટ? તો આ કેવું થશે તો કે ક્રોલરને પણ સેમ થશે, સર્ચ એન્જિન જ્યારે પેજ જોવા જશે ધે મે નોટ બી એબલ ટુ ગેટ ધી કન્ટેન્ટ ઓફ ધી પેજ, રાઈટ? ઓર વી કેન સે મેઇન કીવર્ડ્સ ઓફ ધી પેજ. મેકિંગ કન્ટેન્ટ એક્સેસિબલ ઓનલી આફ્ટર ધ યુઝર હેઝ કમ્પ્લીટેડ અ ફોર્મ, એટલે કે લોગ ઇન કે કંઈ પણ કરાવ્યું, ઓર મેડ અ સિલેક્શન ફ્રોમ એન ઇનપ્રોપરલી ઇમ્પ્લિમેન્ટેડ પુલ ડાઉન લિસ્ટ ઇઝ અ ગ્રેટ વે ટુ હાઇડ કન્ટેન્ટ ફ્રોમ ધી સર્ચ એન્જિન. ઓર આપણે હાઇડ કરવું છે દેન ઇટ ઇઝ અનધર થિંગ. તો તમે એવું કરાવડાવી દો એટલે કન્ટેન્ટ આપણું કેવું થઈ જશે, તો કે હાઇડ થઈ જશે. લાસ્ટ વન, દેટ ઇઝ ટેમ્પરરી રીડાયરેક્ટ. સી દેર આર મેની સ્ટેટસ કોડ રિગાર્ડિંગ ધી રીડાયરેક્શન. ટેમ્પરરી રીડાયરેક્શન માટેનો કોડ છે 302. દેર ઇઝ ઓલ્સો કોમન પ્રોબ્લેમ ઇન વેબ સર્વર પ્લેટફોર્મ્સ એન્ડ કન્ટેન્ટ મેનેજમેન્ટ સિસ્ટમ્સ. The 302 redirect blocks a search engine from recognizing that you have permanently moved the content. એને એવું લાગશે કે આ કન્ટેન્ટ પરમેનન્ટલી મૂવ થઈ ગયું છે, રાઈટ? પરમેનન્ટલી મૂવ ધ કન્ટેન્ટ એન્ડ ઇટ કેનોટ બી વેરી પ્રોબ્લેમેટિક ફોર એસઈઓ એઝ 302 redirects બ્લોક ધ પાસિંગ ઓફ પેજ રેન્ક. યુ નીડ ટુ મેક શ્યોર ધ ડિફોલ્ટ રીડાયરેક્ટ યોર સિસ્ટમ યુઝ ઇઝ 301. રાઈટ? ડિફોલ્ટ રીડાયરેક્ટ સિસ્ટમનું કેવું હોવું જોઈએ, તો કે 301. ઓર અન્ડરસ્ટેન્ડ હાઉ ટુ કન્ફિગર ઇટ સો દેટ ઇટ બિકમ્સ ધ ડિફોલ્ટ, અથવા તો એને ડિફોલ્ટ બનાવવા માટેની જે પ્રોસિજર થઈ શકે દેટ વન કેન ફોલો. ઓલ ઓફ ધીઝ આર એક્ઝામ્પલ્સ ઓફ બેઝિક ટેકનોલોજી ચોઇસીસ દેટ કેન બી બેડલી અફેક્ટ યોર ચાન્સીસ ફોર ધી સક્સેસફુલ એસઈઓ પ્રોજેક્ટ. નેક્સ્ટ વન ઇઝ સ્ટ્રક્ચરલ ડિસિઝન, right? Because we have to see two things, that is technological decision and structural decision. So first we have seen technology decision, now let's see structural decision. Structural decision, one of the most basic decision to make about website concerns internal linking and navigational structure, which are generally mapped out in a site architecture document. અગેઇન આપણને નેક્સ્ટ ક્વેશ્ચન એવો થશે, ડઝ ઇટ મેક સો મચ ડિફરન્સ? ડેફિનેટલી યસ, ઇટ મેક્સ લોટ ઓફ ડિફરન્સ. સ્ટ્રક્ચરલ ડિસિઝન એટલે તો કે વેબસાઇટનું સ્ટ્રક્ચર કેવું હોવું જોઈએ. ઇન્ટરનલ લિંકિંગ, તમે પ્રોડક્ટનું કઈ રીતે પ્રોવાઈડ કર્યું છે, તમે સબ કેટેગરી કઈ રીતે પ્રોવાઈડ કરી છે. મેઇન કેટેગરી છે ફોર એન એક્ઝામ્પલ ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ, રાઈટ? એમાં પણ ફર્ધર તમે બધી પ્રોડક્ટ આપી દો, એના કરતાં બેટર ટુ ડિવાઈડ ઇટ બિટવીન ટીવી, ધેન ફ્રીઝ, ધેન કમ્પ્યુટર્સ ઓર વોશિંગ મશીન, રાઈટ? સેપરેટ કેટેગરીઝ પ્રોવાઈડ કરો અને એમાં ઇન્ટરનલી યુ વિલ ગેટ સો મેની ડિફરન્ટ પ્રોડક્ટ્સ, રાઈટ? ઇન શોર્ટ, સ્ટ્રક્ચર છે એ પણ ઇમ્પોર્ટન્ટ ફેક્ટર છે, વિચ આર જનરલી મેપ્ડ આઉટ ઇન અ સાઇટ આર્કિટેક્ચર ડોક્યુમેન્ટ. વોટ પેજીસ આર લિંક્ડ ટુ ફ્રોમ ધી હોમ પેજ? હોમ પેજ મેઇન પેજ છે, રાઈટ? તો એમાં મેઇન પેજમાં તમારે કઈ લિંક પ્રોવાઈડ કરાવડાવી છે? વોટ પેજીસ આર યુઝડ એટ ટોપ લેવલ કેટેગરીઝ that then lead site visitors to other related pages? Say for an example, kurtis or jeans, right? Evu kai pan to category woman or men evi tame provide karo, nahi ke directly kurta, right? Woman ma jase ene multiple substructure malse, apne badha use kariye chhe, so we know barabar ke top category tarike apne su provide karu chhe. Do pages that are relevant to each other link to each other? જે એકબીજા સાથે રિલેટેડ છે એમાં પાછું લિંક પણ એસ્ટાબ્લિશ કરેલી છે, ઇન્ટરનલ લિંકિંગ પ્રોપરલી પ્રોવાઈડ કરેલું છે. દેર આર મેની એન્ડ મેની એસ્પેક્ટ્સ ટુ ડિટરમાઇન અ લિંકિંગ સ્ટ્રક્ચર ફોર અ સાઇટ એન્ડ ઇટ ઇઝ મેજર યુઝેબિલિટી ઇશ્યુઝ બિકોઝ વિઝિટર્સ મેક યુઝ ઓફ ધી લિંક્સ ટુ સર્ફ અરાઉન્ડ યોર વેબસાઇટ. ઓકે, નાવ ધીસ સેક્શન વિલ સિમ્પલી રેફરન્સ અ નંબર ઓફ કી ફેક્ટર્સ દેટ યુ નીડ ટુ કન્સિડર બિફોર લોન્ચિંગ ઇન ટુ ડેવલપિંગ ઓર મોડિફાઇંગ અ વેબસાઇટ. ફર્સ્ટ વન, દેટ ઇઝ ટાર્ગેટ કીવર્ડ. ઓકે, કીવર્ડ નો પોર્શન આવ્યું, ટાર્ગેટ કીવર્ડ્સ. કીવર્ડ રિસર્ચ ઇઝ અ ક્રિટિકલ કોમ્પોનન્ટ ઓફ એસઈઓ. આ પહેલાના પ્રીવિયસ સેશનમાં પણ આપણે જોયું છે કે કીવર્ડ રિસર્ચ ક્રિટિકલ કોમ્પોનન્ટ છે. હાઉ યુઝર થિંક્સ, એને કઈ રીતે સર્ચ કરવું છે, દેટ થિંગ શુડ બી દેર સમવેર ઇન અવર કન્ટેન્ટ, કે જેથી એને આપણું પેજ મળી શકે. What search terms do people use when searching for product or services similar to yours? આપણા જેવી પ્રોડક્ટ સર્ચ કરવા માટે યુઝ્યુઅલી લોકો કઈ ટાઈપનું સર્ચ કરે છે?
How do those terms match up with your site hierarchy? अपनी साइट की hierarchy में कई रीते match थाय छे. Ultimately, the logical structure of your web pages should match up with the way user thinks about the product and services like yours. अने अपना जे भी services एने मळी शके. Say for an example, in the following figure, they show how this done on the Amazon website. See, as I already said, electronics and computers. बराबर એમાં કઈ વસ્તુ એને પ્રોવાઇડ કરી ટીવી એન્ડ વિડિયો હોમ ઓડિયો એન્ડ થિયેટર કેમેરા ફોટો વિડિયો સેલ ફોન્સ વિડિયો ગેમ્સ રાઈટ ઇલેક્ટ્રોનિક્સ એન્ડ કમ્પ્યુટર્સ ઇફ યુ ઓબ્ઝર્વ જો તમને ક્લિયરલી દેખાતું હોય તો અહીં એક બાર છે અને કમ્પ્યુટર્સ સેક્શનવાળી બધી જ વસ્તુઓ એના પછી છે રાઈટ તો તમે લોજિકલી કઈ રીતે વસ્તુઓને કેટેગરાઇઝ કરો છો ધીસ ઇઝ મેઇન કેટેગરી ધીસ ઇઝ સબ કેટેગરી ફાઇન ઓકે Now, second point that we have to consider that is cross-linking relevant content. Okay. Linking between articles that covers related material can be very powerful. It helps the search engine ascertain with greater confidence how relevant a web page is to a particular topic. This can be extremely difficult to do well if you have a massive e-commerce site. But Amazon solved the problem very well as shown in following figure. Amazon, even Myntra, આપણે ઘણી websites use કરીએ છીએ આપણને ખબર છે જો જેમ કે એમેઝોને પ્રોવાઈડ કર્યું છે frequently bought together. Suppose એક વસ્તુ તમે પરચેઝ કરી રાઈટ સેમસંગ નું કઈ પણ ડિસ્પ્લેયર લીધું તો અલોંગ વિથ દેટ આપણને કેબલ પણ જોશે કારણ કે આપણે એને ટીવી સાથે અટેચ કરાવડાવશું કેબલ જોશે અને બીજો પણ કંઈક કેબલ લીધો છે બે કેબલ છે એ પરચેઝ કરેલા છે તો આ શું થયું ફ્રિકવન્ટલી બોટ ટુગેધર અને આ તમારું શું થયું તો કે રિલેવન્ટ લિંક પણ થયું સેમ વે ઘણા બધાએ તમે લોકોએ ઓનલાઈન શોપિંગમાં યુઝ્યુઅલી આપણે ક્લોથ્સ લેતા જ હોઈએ છીએ જો કોઈ આપણે કોઈ કુર્તી કે બોયઝમાં ટી શર્ટ જીન્સ કાંઈ પણ આપણે સર્ચ કરીએ છીએ નીચે આપણને સિમિલર પ્રોડક્ટ પણ દેખાડે છે સપોઝ આપણે ચૂઝ કરી કુર્તી એને રિલેટેડ જેટલી એવી હશે એ આપણને દેખાડશે રાઈટ તો આ શું થયું અને સાથે એવું દેખાડશે કે જે યુઝરે આ વિઝિટ કર્યું છે ને એણે આ પણ વિઝિટ કર્યું છે જે યુઝરે આ પરચેઝ કર્યું છે ને એણે આ પણ પરચેઝ કર્યું છે સો ધીઝ આર રિલેવન્ટ લિંક્સ રાઈટ વોટ ડુ કસ્ટમર્સ અલ્ટિમેટલી બાય આફ્ટર વ્યુઇંગ ધીસ આઈટમ આવી વસ્તુઓ જોયા પછી અલ્ટિમેટલી યુઝરે કઈ ટાઈપની વસ્તુઓ પરચેઝ કરી તો કે આવી આવી ટાઈપની વસ્તુઓ પરચેઝ કરી છે ધીસ ઇઝ નોન એઝ ક્રોસ લિંકિંગ The frequently bought together and what do customer ultimately buy after viewing this item sections are brilliant ways to group products into categories that establish the relevance of the page. એક તો લિંક બિલ્ડિંગ પણ થયું અને રિલેવન્સ રિલેવન્ટ કન્ટેન્ટનું તમારું કેટેગરી વાઇઝ શું થયું તો કે એસ્ટાબ્લિશ પણ થયું રાઈટ ઓકે થર્ડ વન દેટ ઇઝ યુઝ એન્કર ટેક્સ્ટ એન્કર ટેક્સ્ટ ઇઝ વન ઓફ ધ ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી ફોર ઇન્ટરલિંકિંગ As an SEO practitioner, you need to have in your plan from the very beginning a way to use keyword-rich anchor text in your internal links. કારણ કે એના થ્રુ તમે ટેક્સ્ટ પ્રોવાઈડ કરાવડાવી શકો છો યુ કેન પ્રોવાઈડ મીનિંગફુલ કીવર્ડ્સ અવોઇડ યુઝિંગ ટેક્સ્ટ સચ એઝ મોર ક્લિક હિયર યુઝ્યુઅલી બ્લોગમાં આપણે હોય છે મોર અથવા તો ક્લિક હિયર રીડ મોર ડોન્ટ યુઝ સચ એન્કર ટેક્સ્ટ એના બદલે જે કીવર્ડ તરીકે મેક્સિમમ યુઝ થઈ શકે એવા છે યુ યુઝ ધોઝ કીવર્ડ્સ એઝ અ લિંક એન્ડ મેક શ્યોર ધ ટેકનિકલ એન્ડ ક્રિએટિવ ટીમ્સ અન્ડરસ્ટેન્ડ ધીસ કારણ કે એ ડેવલપ કરતા હશે એટલે દે શુડ હેવ ધીસ કન્સેપ્ટ ઇન ધર માઇન્ડ યુ ઓલ્સો નીડ ટુ ઇન્વેસ્ટ ટાઈમ ઇન પ્રિપેરિંગ એન એન્કર ટેક્સ્ટ સ્ટ્રેટેજી ફોર ધ સાઇટ એટલે એના માટે વી હેવ ટુ સિટ એન્ડ વી નીડ ટુ પ્લાન કે આપણે સેને સેને રખાવી શકીએ Next thing is use breadcrumb navigation. Breadcrumb that means what? ખાવાની વસ્તુને ઘણી વાર યુ ઓબ્ઝર્વ ઇન અ સાઇટ આપણને આવી હાયરાર્કી દેખાશે એટલે આપણને ખબર પડશે કે આપણે હોમ પેજથી કેટલી કેટેગરી અંદર છીએ સે ફોર એન એક્ઝામ્પલ અહીં પ્રોવાઈડ કરેલું છે હોમ દેન વી હેવ ફિશ એન્ડ દેન વી હેવ ફિશ ફૂડ આ હાયરાર્કી બતાવી એટલે આપણને ખબર પડશે કે આપણે સ્ટ્રક્ચરમાં ક્યાં છીએ રાઈટ ધીસ ઇઝ નોન એઝ breadcrumb. ઓકે Breadcrumb navigation is a way to show the user where he is in a navigation hierarchy. એને પોતાને ખબર પડશે કે અત્યારે હાયરાર્કીમાં ક્યાં છે. This page is currently two level down from the home page. Home page થી બે જ level down છે. Home પછી fish અને then fish food. Also note how the anchor text in a breadcrumb is
keyword rich as is the menu navigation on the left. કારણ કે જો એને જે મેનુ નેવિગેશન માં આપ્યું છે એ જ કીવર્ડ્સ એને લિંક માં યુઝ કરેલા છે ફિશ અને પછી ફિશ ફૂડ જુદી જુદી ટાઈપ ના પ્રોવાઇડ કરેલા છે અહીંયા પણ લિંક માં પ્રોવાઇડ કરેલું છે ફિશ ફૂડ. નેક્સ્ટ થિંગ દેટ ઇઝ મિનિમાઇઝ લિંક ડેપ્થ. લિંકની ડેપ્થ કેવી હોવી જોઈએ તો કે બને એટલી ઓછી. તમને એક મેઇન કેટેગરી એની અંદર સબ કેટેગરી એની અંદર કેટેગરી એની અંદર કેટેગરી યુ ગેટ કન્ફ્યુઝ ઓર તમને મજા નહીં આવે કે આ શું છે આટલું બધું, રાઈટ? એટલે લિંક ડેપ્થ બને એટલી કેવી હોવી જોઈએ તો કે ઓછી હોવી જોઈએ. સર્ચ એન્જિન્સ એન્ડ યુઝર્સ લુક ટુ ધી સાઇટ આર્કિટેક્ચર ફોર ક્લ્યુઝ એઝ ટુ વોટ પેજીસ આર મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. અ કી ફેક્ટર ઇઝ હાઉ મેની ક્લિક્સ ફ્રોમ ધી હોમ પેજ ઇટ ટેક્સ ટુ રીચ અ પેજ. કારણ કે કોઈને પણ પોતાને જે સર્ચ કરે છે, પોતાને જે પ્રોડક્ટ જોઈએ છે, પોતાને જે ટાર્ગેટ પેજ સુધી જવું છે એમાં ઇન્ટરેસ્ટ હોય, નહીં કે મેઇન કેટેગરી સબ કેટેગરી સબ કેટેગરી સબ કેટેગરી કરતા એ શોધતા શોધતા પહોંચે. જેટલું એને ફર્સ્ટ ગ્લાન્સે મળી જશે એટલું એને યુઝરને વધારે કન્વિનિયન્ટ રહેશે. અ પેજ દેટ ઇઝ ઓનલી વન ક્લિક ફ્રોમ ધ હોમ પેજ ઇઝ ક્લિયરલી ઇમ્પોર્ટન્ટ. ખાલી સિંગલ ક્લિકથી તમે એ પેજમાં પહોંચી જાઓ, દેટ ઇઝ વેરી મચ ઇમ્પોર્ટન્ટ. અ પેજ દેટ ઇઝ 5 ક્લિક્સ અવે ઇઝ નોટ નિયરલી એઝ ઇન્ફ્લુએન્શિયલ. તમે મલ્ટિપલ ક્લિક્સ કરીને તમે પેજ સુધી પહોંચો છો, દેટ ઇઝ નોટ એટ ઓલ ઇન્ફ્લુએન્શિયલ. ઇનફેક્ટ ધ સર્ચ એન્જિન સ્પાઈડર મે નેવર ઇવન ફાઇન્ડ સચ પેજીસ. અને જો ક્રોલર ઓર બોટ ઓર રોબોટ ઓર સર્ચ એન્જિન સ્પાઈડર એના પણ આ પેજ શોધવામાં શું થશે તો કે પ્રોબ્લેમ થશે. સ્ટાન્ડર્ડ એસઈઓ એડવાઇસ ઇઝ ટુ કીપ ધ સાઇટ આર્કિટેક્ચર એઝ ફ્લેટ એઝ પોસિબલ. ફ્લેટ મીન્સ વોટ? તો કે બને એટલી બહુ ડેપ્થ હાયરાર્કી હોય નહીં. સે ફોર એન એક્ઝામ્પલ, અહીંયા આપણે જોયું કે બે લેવલમાં જ આપણે પહોંચી ગયા. પછી અહીંયા એવું હોય કે હોમ ને પછી હશે કાંઈ પણ નોનવેજ આઇટમ ને એમાં પછી મલ્ટિપલ આઇટમ ને એની કેટેગરીમાં ફિશ ને એની કેટેગરીમાં ફિશ ફૂડ, તો પછી શું થશે તો કે ડેપ્થ લેવલ વધી જશે. આ ઓછું હોય એને શું કહી શકાય તો કે ફ્લેટ આર્કિટેક્ચર. ટુ મિનિમાઇઝ ક્લિક્સ ફ્રોમ ધ હોમ પેજ ટુ ઇમ્પોર્ટન્ટ કન્ટેન્ટ, ડોન્ટ ગો ઓફ ધ ડીપ એન્ડ. Though too many links on the page are not good for search engines either. હવે તમે એનો અર્થ એવો કરો કે ફ્લેટ મારે આર્કિટેક્ચર પ્રોવાઇડ કરવાનું છે, ડમ્પ એવરીથિંગ ઇન ટુ ધી હોમ પેજ, દેટ ઇઝ ઓલ્સો પ્રોબ્લેમેટિક, બરાબર? કારણ કે એ પણ સર્ચ એન્જિન માટે બહુ સારું નહીં થાય. બીજું, આખી વસ્તુઓ કેવી થઈ જશે તો કે ક્લમઝી થઈ જશે. સો ધીસ ઇઝ અબાઉટ અવર સાઇટ આર્કિટેક્ચર, right? That is information architecture, and we have seen two points: technology decisions and structural decisions.